સ્વાગત છે તમારું મારી ચેનલ પર। તો આજે આપણે બનાવીશું મેથીના પુડલા। તો ચાલો બનાવીએ। તો સૌથી પહેલા આપણે એક તપેલીમાં એક વાડકો ચણાનો લોટ નાખી દેવાનો છે અને હવે તેના પછી અડધો વાડકો ઘઉંનો લોટ ઉમેરી દઈશું, અડધી વાડકી રવો, તેના પછી થોડું લીલું લસણ, એક ચમચી અજમો, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી લાલ મરચું। હવે છેલ્લા સમારેલી મેથીની ભાજી। હવે આપણે બરાબર આને મિક્સ કરી લેવાનું છે। હવે આપણે આમાં થોડું થોડું પાણી નાખીને બેટર બનાવી લેવાનું છે। આ બેટરને આપણે થોડું પતલું બનાવવાનું છે। હવે આપણું બેટર થઈ ગયું છે તૈયાર। હવે આપણે ગરમ તવી પર થોડું તેલ લગાવી દઈશું। આપણે પુડલા બનાવી લેવાના છે। હવે આપણે સાઈડમાં થોડું થોડું કરીને તેલ નાખી દઈશું। તો હવે આપણા મેથીના પૂડા થઈ ગયા છે તૈયાર। તમે એને અથાણું અથવા તો ચાની જોડે ગરમ ગરમ ખાઓ। જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।